શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ચાપરડા ઓનલાઈન એજ્યુકેશનમાં હું ચેતન રામોલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન રકરણ 10 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન એના આગળના મુદ્દા વિશે જોઈશું। બહિર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબોનું સ્થાન નક્કી કરવું। આપણે આગળના મુદ્દામાં અંતર્ગોળ અરીસા વડે વસ્તુના જુદા જુદા સ્થાન માટે પ્રતિબિંબો મેળવ્યા હતા। એવી જ રીતે બહિર્ગોળ અરીસામાં પણ વસ્તુને બહિર્ગોળ અરીસાથી જુદા જુદા સ્થાન માટે મૂકીએ અને વસ્તુનું પ્રતિબિંબ મેળવવાનું છે। વસ્તુનું પ્રતિબિંબ કઈ રીતે મળે છે જોઈએ। આપણે એક બહિર્ગોળ અરીસો લો, તેને એક હાથમાં પકડો, બીજા હાથમાં એક પેન્સિલને તેની અણી ઉપરની તરફ રહે તે રીતે પકડો। એટલે એક હાથમાં અરીસો પકડવાનો છે, બીજા હાથમાં પેન્સિલ એવી રીતે પકડવાની છે કે જે અરીસાની સામે રહે અને પેન્સિલની અણી ઉપર રહે તે રીતે। અરીસામાં પેન્સિલનું પ્રતિબિંબ જુઓ કે પેન્સિલ છે એ આપણને કેવી દેખાય છે। પ્રતિબિંબ ચત્તુ છે કે ઉલટું અને તેનું કદ નાનું છે કે મોટું, આ બે વસ્તુ અગત્યની છે કે પ્રતિબિંબ કેવું ચત્તુ મળે છે કે ઉલટું મળે છે, તેનું કદ વસ્તુ કરતાં નાનું છે કે મોટું જોઈએ। આપણે પેન્સિલને ધીરે ધીરે અરીસાથી દૂર લઈ જવાની, અરીસો જે અંતર્ગોળ અરીસો છે એનાથી આપણે પેન્સિલને દૂર લઈ જવાની છે। તો શું પ્રતિબિંબ નાનું થાય છે કે મોટું? આ પ્રવૃત્તિનું સાવધાનીપૂર્વક પુનરાવર્તન કરવાનું છે। તે પરથી જણાવો કે જ્યારે વસ્તુને અરીસાથી દૂર લઈ જવામાં આવે છે ત્યારે તેનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્રથી નજીક આવે છે કે દૂર જાય છે। તો આટલી બધી આપણે પ્રવૃત્તિ કરીએ એના પરથી આપણે અવલોકનો શું કરી શકીએ એનું આપણે જોઈએ। તો પહેલું અવલોકન, જ્યારે આપણે બહિર્ગોળ અરીસાની આગળ પેન્સિલને તેની અણી ઉપર રહે તેમ પકડીએ છીએ ત્યારે પેન્સિલનું પ્રતિબિંબ અરીસાની પાછળ એટલે કે અરીસામાં જોવા મળે છે। કારણ કે બહિર્ગોળ અરીસામાં જોવા મળતા પ્રતિબિંબ હંમેશા આભાસી, આપણા જે બે કિસ્સા જેમાં આભાસી અને ચત્તા પ્રતિબિંબ મળે છે। અંતર્ગોળ અરીસામાં મોટાભાગના આપણે જોયા હતા પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટા હતા। એક છઠ્ઠું પ્રતિબિંબ હતું એ અરીસાની પાછળ મળતું હતું એટલે આભાસી હતું। બહિર્ગોળ અરીસામાં આ જે બંને કિસ્સા છે એની અંદર પ્રતિબિંબ આભાસી અને ચત્તુ અને અરીસાની પાછળ મળે છે। પ્રતિબિંબ આભાસી અને ચત્તુ છે। આભાસી એટલા માટે છે કે એની પર જે કિરણો આપાત થાય એ બે કિસ્સામાં પરાવર્તિત થઈ અને ક્યાંય છેદતા નથી, ભેગા નથી થતા, એટલે વાસ્તવિક પ્રતિબિંબ આપણને મળતું નથી। જ્યારે પેન્સિલને ધીરે ધીરે અરીસાથી દૂર લઈ જવામાં આવે છે ત્યારે પ્રતિબિંબ નાનું બનતું જાય છે અને અરીસાથી દૂર ખસતું જાય છે। સ્વાભાવિક છે, બહિર્ગોળ અરીસો છે એની સામે વસ્તુને આપણે જેમ જેમ દૂર ખસેડતા જઈએ એમ એમ વસ્તુનું પ્રતિબિંબ નાનું બનતું જાય અને અરીસાથી દૂર ખસતું જાય છે, અરીસાથી પાછળની તરફ। તો આના પરથી આપણે નિર્ણય તારવી શકીએ કે આ પ્રવૃત્તિ પરથી બહિર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબ, આમ તો આ નિર્ણય છે પણ ત્યાર પછીના બંને પ્રતિબિંબની ચર્ચા પણ આ વિડીયોમાં એકસાથે કરેલી છે। પ્રતિબિંબ કઈ રીતે મળે છે અહીંયા આપણે બહિર્ગોળ અરીસા માટે બે પ્રકારના પ્રતિબિંબની ચર્ચા કરશું। પહેલા વસ્તુને આપણે અનંત અંતરે મૂકશું। બહિર્ગોળ અરીસાથી જો અનંત અંતરે વસ્તુ હોય તો એનું પ્રતિબિંબ કેવું મળે છે, પ્રતિબિંબનું સ્થાન કેવું છે એ આપણે જોઈએ। તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુ ક્યાંય દેખાતી નથી, એટલે કે વસ્તુ છે એ આ બહિર્ગોળ અરીસાથી અનંત અંતરે છે। તો એમની ઉપરથી કિરણો જે આપાત થાય છે મુખ્ય અક્ષને સમાંતર, એ આપાત થઈ અને પરાવર્તિત થઈ જાય છે। બંને કિરણો ક્યાંય મળતા નથી, પરંતુ જો એને પાછળની તરફ લંબાવી દેવામાં આવે તો મુખ્ય કેન્દ્ર F માંથી વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય છે અને એવો આભાસ ઉત્પન્ન કરીએ છીએ કે F આગળ બંને કિરણો મળે છે। તો અહીંયા F આગળ એનું પ્રતિબિંબ રચાય છે। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુનું પ્રતિબિંબ છે અત્યંત નાનું એટલે કે બિંદુવત છે। તો પ્રતિબિંબનું સ્થાન અરીસાથી પાછળ મુખ્ય કેન્દ્ર F પર, એટલે આ અરીસો છે અરીસાથી પાછળ મુખ્ય કેન્દ્ર F પર પડે છે। પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચત્તુ, અને પ્રતિબિંબનું પરિમાણ એટલે પ્રતિબિંબનું કદ છે એ વસ્તુ કરતાં અત્યંત નાનું, એટલે કે વસ્તુઓ અનંત અંતરે હોવાથી અંતર્ગોળ અરીસાની જેમ
વસ્તુનું પ્રતિબિંબ છે એ આપણને અત્યંત નાનું મળે છે. બીજા કિસ્સાની વાત કરીએ, વસ્તુનું સ્થાન અનંત અંતર અને ધ્રુવ P ની વચ્ચે. હવે વસ્તુને આપણે થોડીક અરીસાથી નજીક લાવ્યા છે, તો આપણે અનંત અંતર અને ધ્રુવ P ની વચ્ચે અહીંયા ગમે ત્યાં તમે વસ્તુને મૂકો તો એના પ્રતિબિંબ કેવા મળે એ આપણે જોઈએ. તો પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે, એટલે ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે આપણને વસ્તુનું પ્રતિબિંબ મળશે. અહીંયા ગમે ત્યાં તમે વસ્તુને મૂકો. અને પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચતુજ હશે. બંને પ્રકારના કિસ્સામાં આભાસી અને ચતુ હશે. વસ્તુને અનંત અંતરથી થોડીક બીજા કિસ્સામાં આપણે નજીક લાવ્યા એટલે બિંદુવત કરતા સહેજ મોટું પ્રતિબિંબ, એટલે વસ્તુ કરતા નાનું પણ જોઈ શકાય તેવું કે આ વસ્તુનું પ્રતિબિંબ છે એવું પ્રતિબિંબ આપણને મળશે. બહિર્ગોળ અરીસાના વિશાળ દ્રષ્ટિ ક્ષેત્ર ગુણનું નિર્દેશન કરો. તો આમાં આપણે ત્રણેય અરીસાની વાત કરવાની છે: સમતલ અરીસો, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. એનું કમ્પેરિઝન કરી, સરખામણી કરી અને બહિર્ગોળ અરીસા વડે બહિર્ગોળ અરીસાનું જે વિઝન છે, દેખાવાનું જે દ્રષ્ટિ ક્ષેત્ર છે એ વિશાળ છે એવું આપણે અહીંયા નિર્દેશન કરવાનું છે. જોઈએ આપણે સમતલ અરીસામાં કોઈ એક દૂર રહેલી વસ્તુ જેમ કે વૃક્ષના પ્રતિબિંબનું અવલોકન કરો. સાદો સમતલ અરીસો જે આપણે જોઈએ છીએ, આપણે ઘરે હોય છે, એના વડે દૂરના કોઈ વૃક્ષ હોય એનું પ્રતિબિંબ જોવાનું છે. શું તમને સંપૂર્ણ પ્રતિબિંબ જોવા મળે છે? આ સમતલ અરીસાની વાત થઈ. પછી એમને જુદા જુદા કદના સમતલ અરીસા લઈને પ્રયત્ન કરો. નાનાથી લઈ મોટા અરીસા સુધી લઈ અને આપણે વૃક્ષને જોવાનો પ્રયત્ન કરવાનો છે. શું તમે અરીસામાં વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ જોઈ શકો છો? એટલે આપણે નાના અરીસા લઈએ તો શું ફેરફાર થાય છે? ક્રમશઃ અરીસાની સાઇઝ વધારતા જઈએ, મોટા મોટા અરીસા લેતા જઈએ તો વસ્તુનું પ્રતિબિંબ કેવડું દેખાય છે, કેટલું મોટું થતું જાય છે. અંતર્ગોળ અરીસો લઈ અને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું અંતર્ગોળ અરીસો વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ દર્શાવે છે? હવે બહિર્ગોળ અરીસો લઈને પ્રયત્ન કરી જુઓ, શું તમને સફળતા મળે છે? એટલે આ પ્રશ્નમાં સમતલ અરીસા, નાનો સમતલ અરીસો દર્પણ લઈ અને મોટા દર્પણ એટલે મોટા સમતલ અરીસામાં ચિત્ર જોવાનું છે. ત્યાર પછી અંતર્ગોળ અને ત્યાર પછી બહિર્ગોળ, અને ત્રણેય દ્વારા જે આપણને પ્રતિબિંબ મળે છે એ પ્રતિબિંબની સરખામણી કરવાની છે. કેમાં આપણને વૃક્ષનું સંપૂર્ણ એવું કહી શકાય એવું પ્રતિબિંબ છે આપણને મળે છે. આપણા અવલોકનો આપણે નોંધીએ કે પેલું જે આપણને પૂછેલું છે કે શું તમને સંપૂર્ણ પ્રતિબિંબ જોવા મળે છે? તો કે ના, આપણે સમતલ અરીસામાં વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ જોઈ શકતા નથી. પછી બીજા પ્રશ્નનો જવાબ છે કે આપણે જુદા જુદા કદના સમતલ અરીસાઓ લઈ પ્રયત્ન કરીએ ત્યારે જો અરીસો વસ્તુ કરતાં ઓછામાં ઓછો અડધા કદનો હોય તો આપણે વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ જોઈ શકીએ છીએ. આ વસ્તુ તો શક્ય નથી, કારણ કે વૃક્ષથી અડધા કદનો અરીસો આપણે લઈ અને એમાં જોઈ શકીએ નહીં, એટલે એમાં પણ આપણને વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ નહીં દેખાય. મોટો અરીસો લઈએ છતાં. ત્રીજી આપણે વાત કરીએ અંતર્ગોળ અરીસા માટે, તો કે શું અંતર્ગોળ અરીસો વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ દર્શાવે છે? તો કે ના, અંતર્ગોળ અરીસો પણ વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ દર્શાવતો નથી. અંતર્ગોળ અરીસા વડે પણ વસ્તુ આપણે સંપૂર્ણપણે જોઈ શકતા નથી. પછી આપણો જે ચોથો પ્રશ્ન છે કે બહિર્ગોળ અરીસો લઈને આપણે પ્રયત્ન કરીએ તો આપણને સફળતા મળે છે? તો કે હા, નાનો બહિર્ગોળ અરીસો વાપરતા તેની સામે વસ્તુ ગમે ત્યાં હોય તો પણ વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ મળે છે. આપણે આગળ જે મુદ્દો લીધો એમાં જ આપણે કીધું હતું કે અનંત અંતર અને ધ્રુવ P ની વચ્ચે ગમે ત્યાં વસ્તુને મૂકી તો વસ્તુનું પ્રતિબિંબ અરીસાથી પાછળ આપણને મળે છે. તો એનો અર્થ એવો થાય કે બહિર્ગોળ અરીસા વડે આપણે જે વૃક્ષ છે, અત્યારે આપણે જે વસ્તુ તરીકે વૃક્ષ લીધેલું છે એનું આપણે સંપૂર્ણ પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. એટલે કે સમતલ અરીસો અને અંતર્ગોળ અરીસો એની સરખામણીમાં આપણે આગળ જે બહિર્ગોળ અરીસો છે એનું દ્રષ્ટિ ક્ષેત્ર છે એ વિશાળ છે. એટલે કે દ્રષ્ટિ ક્ષેત્ર વિશાળ હોવાના ગુણનું અહીંયા આપણે નિર્દેશન જોઈ શકીએ છીએ. ઉપરોક્ત અવલોકનોને આધારે આપણે એના કારણો નીચે મુજબ લખી શકીએ કે સમતલ અરીસામાં પ્રતિબિંબનું કદ હંમેશા વસ્તુના કદ જેટલું જ હોય છે. એટલા માટે આપણે સમતલ અરીસામાં વૃક્ષને સંપૂર્ણપણે જોઈ શકતા નથી.
જો આપણે વૃક્ષનું સંપૂર્ણ પ્રતિબિંબ જોવું હોય તો વૃક્ષ જેવડો અરીસો, સમતલ અરીસો હોય તો આપણે વસ્તુ તરીકે આપણે જે વૃક્ષ લીધેલ છે એનું પ્રતિબિંબ જોઈ શકીએ. બીજી અંતર્ગોળ અરીસાની વાત કરીએ. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુ P અને F ની વચ્ચે હોય ત્યારે જ અરીસામાં મોટું આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળે છે. એટલા માટે આપણે વસ્તુ જે છે એ આપણે દૂર છે અને P અને F ની કવરેજ, આપણું જે દ્રષ્ટિ ક્ષેત્ર છે, વિસ્તાર છે, એમની પણ એનાથી દૂર હોય એટલે કે આપણે એ વસ્તુનું પ્રતિબિંબ છે એ જોઈ શકતા નથી. બહિર્ગોળ અરીસો છે તો એમાં અરીસાની સામે વસ્તુ ગમે ત્યાં હોય તો પણ તેનું પ્રતિબિંબ આભાસી, ચત્તુ અને વસ્તુ કરતાં નાનું મળે છે. એટલા માટે આપણે વસ્તુ તરીકે વૃક્ષનું પ્રતિબિંબ છે સંપૂર્ણ જોઈ શકીએ છીએ. આટલા પ્રવૃત્તિ, અવલોકન અને નિર્ણય એના ઉપરથી આપણે તારણ એટલે કે નિર્ણય ઉપર આવી શકીએ કે સમતલ અરીસા, અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા પૈકી ફક્ત બહિર્ગોળ અરીસો જ વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ મળે છે.